કેમ છો મિત્રો? હોર્સ ઓફ કચ્છ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે। તો આજે આપણે આવ્યા છીએ ખાભરા ગામમાં, એની વાડી વિસ્તારમાં છીએ। ત્યારે એક બહુ એવો સારો અહીંયા ઘોડો સિંધી નસલનો છે, તો ચાલો આપણે એના માલિકથી વાતચીત કરી। કેમ છો રામજીભાઈ? બસ મજામાં। તમારો થોડો એક પૂરો પરિચય આપજો। હા, તમારો પૂરો પરિચય આપી દો જરા। મારો પરિચય ખેડી પેલા હું ઘોડાવાળો કહેવા ખેડી રહેતો હતો, અત્યારે હાલમાં ખંભરા રહું છું। ઘોડાવાળા તરીકે મારું નામ છે કચ્છમાં। તમારો અસવાર તરીકે પહેલેથી ઘણો ઘોડા ઇનામ લીધેલો છું। એકના મેળામાં લીધેલા, એક કંઠીમાં ચીકા લીધેલા, અને હું હંમેશા ઘોડા રાખતો રહ્યો। નાનપણથી જ મારો ઘોડાનો ધંધો છે, આ વેપારનો છે મારા પાસે। મારી ઘોડા પર સારા સારા હું રાખું છું। તો હાલમાં તમારા ઘરે કયા ઘોડા છે અત્યારે? અત્યારે મારા પાસે બે સંધી ઘોડા છે કાલા। હા, એક એક આપણે સુતારવાળા નસલનો ઘોડો છે, એક આ સંધી ઘોડો બહુ ધારદાર છે, આ સારો છે, જેની માં બહુ ખાસ ખાનદાન બહુ હતી ઉપર। તો આની જરાક નસલ જરાક જણાવજો કે આની શું નસલમાંથી ઘોડો છે, કઈ નસલમાંથી આવે છે? બનાસમાં ઘોડી હતી સારી। હા, મારા પાસે તાજિયામાં જન્મેલો હતો ઘોડો બાબુ, અને ઘોડો બહુ હતો તો કચ્છમાં ઘોડો આવ્યો છે। 5 લાખમાં ખરીદી થઈ હતી આ ઘોડાની। બરોબર, પૂરો કાળો ઘોડો? હા, કાળો ઘોડો। એક પગ સફેદ છે ને પાછળ? એક પગ સફેદ છે પાછળનો, કપારે પટ્ટો એ સફેદ છે રે, કપારે પટ્ટો। ને પછી આની કોઈ સ્પીડ કેટલી છે આની? સ્પીડ અત્યારે 35-36 ચાલે વાળો છે, રેવાલ કમ્પ્લેટ। હા, બગડતો નથી। બરોબર, મિત્રો તમે જોઈ શકો છો આપણે જે ખાભરા ગામમાં આવ્યા છે, જે આવો સારો એવો ઘોડો રાખી બેઠા છે, જે રામજી કાકા, જેનું બહુ નામ છે ઊંચું એમ। કચ્છ થી કરીને રાજસ્થાન તમે કયો કે યુપી બિહાર કયો કે હરિયાણા કયો, ત્યાં બધાનું નામ બધું રાખેલો છે, અને પોતે ઘણા બધા ઇનામ પણ ઉપાડેલા છે। આ ઘોડો તો જયારે લઈ આવ્યા ત્યારે આ ઘોડાની કિંમત 2.5 લાખ, અને અત્યારે તમે ઘોડો કોઈ સેલ કરશો કે નહીં? ના, અત્યારે આપવાનો જ નથી આપવાનો જ નથી, રાખવાનો। આ ઘોડો કોઈ તમે રેસમાં પાર્ટિસિપેટ કરાવવાના કે બસ તમામના ઘોડાની સેવા બહુ નથી, એટલે ઘોડો ક્યાં લઈ નથી જતા, પાછો ઘોડી ઉપર આપી દી। અચ્છા, ઘોડી પર દોરાવો છો? હા, ઘોડી ઉપર જ લેવડાવી દી। વાહ, તો શું પચાની રેટ રાખેલ છે તમે? 5100 રૂપિયા। 5100 રૂપિયા કેમ માપનો રાખાય? બહુ ઘણા હવે 11,000 21,000 રૂપિયા વાળા તો કોક હોય બેચારા, માપનું ખપે પાવડું। ના, 100% તમારી વાત સાચી છે, કારણ કે થોડું નસલ નું પણ જોવો પડે ને, સામે વાળો જો માણસ કરે છે સારી નસલ ની ઘોડી હોય, બચ્ચામાં છે આસો વધારે થાય, સારા બચ્ચા આવે પછી ઘોડાનું વધારે આવતું આવે। હા, ડિમાન્ડ ઘણું વધે। એટલે હાલ ઘડી તમે કેટલી ઘોડીમાં દોરાવેલ છે ઘોડાને? હમણાં 10-12 ઘોડી ઉપર નાખેલો હોય, 10-12 ઘોડીમાં નાખેલ છે। અને હમણાં એક બચ્ચું સારું પણ આવ્યું છે, એક ઘોડી વીરામાં ઘોડી છે, ત્યાં ઘોડીમાં બચ્ચું આવ્યું કારું, એવું ને એવું સેમ ફેરફારની। બહુ સારો ઘોડો છે ને પ્રોપર આની કઈ નસલ ક્યાં ઘોડો જે પ્રોપર ક્યાં જન્મ લીધો, ક્યાં તમને વધારે? ત્યાં ઘોડો બનાસમાં જ હતો, આ ઘોડો બનાસમાં શોખીન માણસ પાસે હતો, બરોબર, ખેતાભાઈ પાસે। આમ તો નંબર આને ઘણા લીધેલા જ, સવાલ નથી। ત્યાં હું આ તો કાયમ આપણે અહીંયા આપણે મૂક્યો જ નથી, બરોબર, અહીંયા કોઈ રેસમાં તમે અહીંયા કોઈ નથી મૂક્યો, બરોબર, સાચી વાત। ઘોડાની હાઈટ કેટલી હશે? આજે 60 જેવી હશે? 60 છે, 60 તો હશે, લાગે છે એટલી હાઈટ 60 છે। ઘોડાનું રૂપ તો એવું લાગે છે, 59 બહુ સારો એવો ઘોડો છે મિત્રો। એક બીજો પણ ઘોડો છે એની પાસે, એની જે વાત કરી આપણે સોતરલાઈનો ઘોડો, એ પણ આપણે તમને પંચકલ્યાણ ઘોડો છે, રામજી કાકા ગણે છે, એ પણ તમને બતાવશું। રામજી કાકા હાલો તો પછી આ ઘોડાને સામાન વગેરે કરીને પછી આપણે ફેરવા નીકળી જાય। તમારો ખૂબ ખૂબ આભાર છે। તો મિત્રો જોઈ શકો છો તે રામજી કાકા ઘોડો ફેરવી રહ્યા છે। તો મિત્રો જોઈ શકો છો હજી ઘોડાને ઘણા ટાઈમ ઊભો હતો ને આજે ડાયરેક્ટ સામાન કરીને બેઠા છે। વધારે પડતું ઘોડાને ફેરવતા નથી, પણ તમે જોઈ શકો છો થલ જોઈ શકો છો ઘોડાની, ને ઘોડો વારી કરેલ છે। સારી એવી થલ છે ઘોડાની, મિત્રો તમે જોઈ શકો છો। જોઈ શકો છો તે ઘોડાની ચાલ, આવા ઘોડા ક્યાંક જોવા મળે છે।
વાહ ઘોડા વાહ, ક્યાં બાત છે મિત્રો. આવા ઘોડા બહુ ઓછા જોવા મળે છે, જોઈ શકો છો. વાહ ઘોડા વાહ, ક્યાં બાત છે. તો તમે જોઈ શકો છો ઘોડાની ચાલ અત્યારે તમે. वाह काका वाह, क्या बात है. મિત્રો તમે જોઈ શકો છો, હમણાં સરળામાં ઘોડો ગયો છે પાછો, એને એમ દોડીને આવશે સરળો. જે જો કાકા ઉપડ્યા એમાંથી હવે જોઈ લ્યો, રેવાલે ભાગે ને સરળો ભાગે. કાકા જો કેમ આવે પણ જોઈ લ્યો. હવે જોજો કાકા રેવાલમાં જવા દેશે પાછી. પહેલા તે તમને જોયો દોડીને આવ્યો, હવે પાછો રેવાલમાં. ઘોડો પણ જાતવાન ઘોડો કહેવાય. આ કાકા પાછી રેવાલમાં લઈ આવશે. જોઈ લો મિત્રો, પાછો રેવાલમાં. હમણાં ખાલી સરળામાં દોડાવીને આવ્યા હતા, એ તમે જોયો હજી. હવે પાછો જો રાઉન્ડમાં લઈ જાય પાછો. આ એની રેવાલની સ્પીડ જોજો. પાછો અહીંયાથી વારીને પાછા આવે કાકા. જોઈ લ્યો, હવે પાછા નીકળ્યા. હા જોયો ઘોડો જો મિત્રો. આવા ઘોડા ક્યાં તમે જોયો, એ સરળો પણ દોડે છે ને રેવાલ પણ દોડે છે. અને પાછો કાકાએ વારી ઘોડા તરીકે રાખ્યો છે. કોઈને પણ ભાઈ ઘોડી દોરાવી હોય તો 5100 ફ્રી રાખેલ છે. અને એ ગામનું નામ છે ખંભરા. કાકા જે ઘોડાના ઓનર છે એનું નામ છે રામજીભાઈ. હા કેમ છો? આ વારી વછેરી નવી લઈ આવ્યા કે? હા વછેરી લીધી સુમરાસરથી, મમૈયાની ઘોડીની એ બરોબર, જંડિયાવાળા ઘોડાની. તો બહુ બ્રીડની સારી છે. 3.5 વર્ષની થાય. 3.5 વર્ષની. અને ચડવું કરી છે કે હજી કાંઈ હવે હમણાં જ કરી છે, ખાસ આકલી નથી. તો કેમ આવડી લેટ ચડવું કરી? ગરમી છે બહુ. આમાં શાંતિ થોડીક વાંસર ચાલુ કરીએ તો એના પગ બચે. અને કાચી આચાર શિયાળામાં ફરાવીએ તો ઘોડું કાંક બચ્ચે કાઢે. આ ગરમીમાં ઘોડાની બીમારી આવી જાય. અને કદાચ ચડવું કોઈને કર્યું હોય ઘોડી કે વછેરું, તો કેટલા વર્ષે ચડવું કરે એમ? આ 2 વર્ષ, 2.5 વર્ષનો થાય પછી પડખી મંડાય. તો એનું કારણ કાંઈક હશે ને? એટલે કાચું હોય તો પછી કાચાથી સારું હાલે. પગ નાખવાની કે એને કડા થઈ જાય. પહેલા છાલમાં ફરાવે, પછી એમાંથી રેવા લાકલે. પહેલા પાકો છાલ કરાવી લે, પછી રેવા લાકલે તો ઘોડાને પગ બચે. પગ બચી જાય. એની જમારની કિંમત છે ને, ઘોડાના પગ તો ઘોડું નાખા, ઘોડાનું કાંઈ કિંમત નથી હોતી. મિત્રો તમે જોઈ શકો છો, જે કાકાએ આપણે ડીલ આપી કે સુમરાસરવાળા મોમાયાભાઈની ઘોડીમાંથી વછેરી છે. અને બહુ સારી વછેરી છે ઢંઢીવાળા ઘોડાની. તમે જોઈ શકો છો મિત્રો.
3.5 વર્ષની થઈ પણ હજી થોડી થોડી ફેરવે છે એમ કીધું એને. બહુ સારી એવી નસલની વછેરી છે.